સવાર પડીએ ને હું નીકળી ગયો છું દૂધ લેવા માટે ચાલતા ચાલતા જઈએ આજે કારણ એવું છે એટલે મજા આવે છે ચાલવાની સવારના પોરમાં એટલામાં વરસાદ આવી ગયો જુઓ 2 જ મિનિટમાં હમણાં તો કોરું હતું અહીંયા આપણા ખેતરમાં કપાસવાળામાં બીજા ખેતરમાં જવાનું કંટાળો આવે થોડું લોબુ છે ને લા દેખો કપાસ જુઓ તમે જેટલા મસ્ત વરસાદ આવે ને એટલે બરાબર ખીલશે જો ને તમે તો કહી દેખો હે દૂધીનો એ મરચો ને ફૂલો આવી ગયો પેલા મરચો લાગે તો ને દેખો આ મરચો લાગી ગયો થોડું નેદવાનું બાકી લઈ યુઝ કરી દઈએ બધું કાલ બાલ ટાઈમમાં લઈને વરસાદ આવી જાય ને એટલે વધારે મજા આવી જાય કપાસને પાણી જોઈએ ને ભાઈ તમે તો પીપી કરો રોજ બમરી ચાલુ થઈ ગઈ કપાસના જો આયા એમાંથી પછી ફૂલા હે ફૂલમાંથી પછી રૂ તમારા ગામમાં વરસાદ છે કમેન્ટ કરજો ના હોય તો કમેન્ટ કરજો પાછા કે નથી એવું વાતાવરણ તો બદલાઈ ગયું છે મસ્ત એકદમ મજા આવી જાય એવું વાતાવરણ થઈ ગયું છે ફટાફટ ઘેર ને કે પલળ તો વાર નહીં લાગે વરસાદ આવી જાય તો પલળી લે અહીં આમ તો વાંધો નથી આપણે ચો એવું બસ ના ઊંધો ઊંધ બધું કંટાળો એના કરતા નાહી જવું સારું તાવ આવી જાય તો ચોક આ છે સોયાબીન એક નંબર છે ને આ નયા ફૂલો આવી ગયો છે દેખો તમે કપાસ 2 દાડાથી બહુ ખતરનાક ગરમી હતી એસી કોમ નથી કરતી એવી ગરમી હતી આજે વરસાદ આવી જાય ને તો મજા આવી જાય આ બધું સુકાઈ ગયું દેખાય મગફળીઓ સુકાઈ ગઈ પાણીની જરૂર ફટાફટ જઈ નાખીએ યાર તો કારણ કેવું છે કે હજુ મન પાછા આ ભાઈ છે મફરીનો એ પણ ફૂલો તૈયારી છે ને ચે મફરી થઈ છે આપણા કાકાની મફરી ખાવી એટલે ખાઈ લેજો તો અમારે આવી જજો ભાઈ ખાવી હોય તો ચિંતા ના કરતા અને આ દેખો શાકનું ઝાડ કેટલું મોટું છે મસ્ત એકદમ દેખાય આ જો ભૂંડો બેસી ગયો છે આ પેલું નાનું ખેતર જો અહીંયા વાયા હતા અમે દિવેલા વાયા કાલે જ વાયા એટલે વાર લાગે ઊંઘતા માટે વરસાદ આવી જાય ને તો બરાબર ડખો પડવાનો કારણ કે પલળી જવાય છત્રી એને હિલાવ્યો અને ઓટો મારતા એમ કહીને આવી ગયો છે હું તો એ જ બીજું ખેતર છે તો છેક દેખાય પેલી બાજુ જવું પડે એવું છે અહીંથી નોમથી ઓમ ફરીને જવાનું એના કરતા નાહીએ ઘેર કારણ કે કાઢવું પડે જવાનું એ જ આવી ગયા છીએ ફોટા પાડવા માટેના પૂનો આવે છે અમારા ફોટોગ્રાફર નાના દેખા દો મસ્ત વાતાવરણ એવું ના હોય લોકેશન સારું એટલે પડે મારી વાડી જોવા દૂધી અને હું કેટલા દાડાથી નથી આવ્યો હોય સાફ નહીં કર્યું ગલગોટા મોટા થઈ ગયા અંદર તો જો તમે ખતરનાક બીક લાગે એવું બધું દેખાય કારણ કે આટલે એક દાડો જરપ હતી